નમસ્તે મિત્રો, ગુજરાત છે તે લોકડાઉન તરફ જઈ રહ્યું છે। રૂપાણી સરકાર દ્વારા એક મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે। ખાસ એક ગાઈડલાઈન જાહેર કરવામાં આવી છે, જેના આધારે આપણે ચોક્કસ કહી શકીએ છીએ કે ગુજરાત છે તે ધીમે ધીમે લોકડાઉન તરફ જઈ રહ્યું છે। આ શું કાંઈ ગાઈડલાઈન છે તેની માહિતી તમને આજના વિડીયોમાં આપીશું, તો તમામ માહિતી માટે ખાસ વિડીયોને અંત સુધી જરૂર જુઓ। મિત્રો, ગુજરાત હાઈકોર્ટ દ્વારા ગુજરાત સરકારની ચાટકણી કાઢવામાં આવી છે। કોરોનાને લઈને હાલની જે પરિસ્થિતિ ઉદ્ભવી છે તેના પરિણામે ગુજરાત સરકારને ખાસ ટકોર કરવામાં આવી છે। આ ટકોરના પરિણામે ગુજરાત સરકાર દ્વારા રૂપાણી દ્વારા પ્રેસ કોન્ફરન્સ કરીને જે કંઈ વાત તેમણે રજૂ કરી છે તેની ખાસ ઓફિશિયલ માહિતી છે તે આપણે આગળ આજના વિડીયોમાં જોઈશું। મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો ગુજરાત સરકાર દ્વારા ઓફિશિયલ પરિપત્ર જાહેર થયો છે। તે પરિપત્રની માહિતી છે અહીંયા પોસ્ટ આપેલું છે। કોરોના વાયરસ દ્વારા વૈશ્વિક મહામારી જાહેર કરવામાં આવેલ છે। આ સંબંધમાં કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર દ્વારા સમયાંતરે સૂચનાઓ તેમજ માર્ગદર્શિકાઓ છે તે બહાર પાડવામાં આવેલ છે। રાજ્યમાં કોવિડ-19ની અસર કેટલાક શહેરમાં વધારે વર્તાઈ રહી છે, જે અંગે રાજ્ય સરકાર ગંભીરતાપૂર્વક વિચારણા કરેલ છે। પુખ્ત વિચારણાના અંતે રાજ્ય સરકારે નીચે મુજબની બાબતો છે તે અમલમાં મૂકવાનો નિર્ણય કર્યો છે। હવે કઈ બાબતને અમલમાં મૂકવાનો નિર્ણય કર્યો છે તે જોઈએ તો ખાસ 14/4થી અમલમાં આવે તે રીતે લગ્ન સમારંભ છે તે બંધ કે ખુલ્લી જગ્યામાં 50 વ્યક્તિથી વધુ વ્યક્તિઓ એકઠા છે તે થઈ શકશે નહીં। એટલે લગ્નની અંદર 50 વ્યક્તિની મર્યાદા રાખવામાં આવેલ છે। જે શહેરોમાં રાત્રિ કર્ફ્યુ અમલમાં છે ત્યાં કર્ફ્યુના સમયની અવધિ દરમિયાન લગ્ન સમારંભ છે તે યોજી શકાશે નહીં। એટલે 20 જિલ્લાની અંદર જ્યાં રાત્રિય કર્ફ્યુ હાલમાં છે ત્યાં એ કર્ફ્યુના સમયની અંદર લગ્ન છે તે થઈ શકશે નહીં। મૃત્યુ કિસ્સામાં કે અંતિમ વિધિ ઉત્તર ક્રિયામાં 50થી વધારે વ્યક્તિ છે તે એકઠા થઈ શકશે નહીં। આગળ બીજી જોઈએ તો જાહેર રાજકીય, સામાજિક, ધાર્મિક કાર્યક્રમો, સત્કાર સમારંભ, જન્મદિવસની ઉજવણી કે અન્ય મેળાવડા છે તેના ઉપર તાત્કાલિક અસરથી સંપૂર્ણ પ્રતિબંધ છે તે મૂકવામાં આવેલો છે। એપ્રિલ તથા મે માસ દરમિયાન દરેક ધર્મના તહેવારો છે તે જાહેરમાં ઉજવી શકાશે નહીં તથા જાહેરમાં લોકો એકત્ર છે તે થઈ શકશે નહીં। તમામ તહેવારો પોતાની આસ્થા અનુસાર ઘરમાં કુટુંબ સાથે ઉજવવાના રહેશે। એટલે તમામ તહેવાર છે તેના લગતા જે કંઈ જાહેરમાં કાર્યક્રમ છે તે સંપૂર્ણ છે તે રદ કરવામાં આવેલ છે। ખાસ આ પણ નિર્ણય લેવામાં આવ્યો છે સરકારી, અર્ધ સરકારી તેમજ ખાનગી ઓફિસના કર્મચારીઓ છે તે 50% સ્ટાફ સાથે ખુલ્લું રાખવાનું રહેશે અને 50% સ્ટાફ સાથે કામ કરવાનું રહેશે। રાજ્યના તમામ ધાર્મિક સ્થાનો છે તે 30/4/2001 સુધી જાહેર જનતા માટે બંધ રાખવાનો અપીલ કરવામાં આવેલ છે। ધાર્મિક સ્થાનો ખાતેથી દૈનિક પૂજા વિધિ ધાર્મિક સ્થાનોના સંચાલક પૂજારીઓ દ્વારા મર્યાદિત લોકો સાથે કરવામાં આવે તે સલાહભર્યું છે અને શ્રદ્ધાળુ છે તેને પણ ધાર્મિક સ્થાને પ્રત્યક્ષ દર્શન કરવા ન જવાની વિનંતી કરવામાં આવેલ છે। રૂપાણી સરકાર દ્વારા ખાસ આ ગાઈડલાઈન જાહેર કરવામાં આવેલી છે। તમે જોઈ શકો છો ગૃહ વિભાગ દ્વારા ગાઈડલાઈન જાહેર થવામાં આવી છે તેની માહિતી તમને આપી છે। ખાસ જો આ વિડીયો ગમ્યો હોય તો લાઇક શેર જરૂર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં। જય જવાન, જય કિસાન, જય હિન્દ।